કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દિવાળીનું સ્પેશિયલ ભાવનગરી જીણા ગાંઠિયા, જે ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. આ ભાવનગરી ગાંઠિયા પોચા બને છે, જેથી કરીને બાળકોથી માંડીને વડીલો પણ ખાઈ શકે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે એક મિક્સર જાર લઈશું. એમાં 1 વાટકી જેટલું તેલ રેડીશું. 1 વાટકી જેટલું પાણી લઈશું. પછી અડધી ચમચી ખાવાનો સોડા નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. હિંગ નાખવાથી ગાંઠિયાનો સ્વાદ સારો આવે છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને ક્રશ કરી લઈશું. તો જુઓ કેવું એક રસ થઈ ગયું છે. હવે એક બાઉલમાં 500 ગ્રામ જેટલું બેસન લઈશું. બેસનને ચારીને જ લેવું. મેં અહીંયા બેસન ચારી લીધું છે. પછી 1 ચમચી અધકચરા વાટેલા મરી નાખીશું. પછી 1 ચમચી અજમો નાખીશું. અજમાને હાથથી મસળીને નાખવાનો. ભાવનગરી ગાંઠિયામાં અજમો અને મરી નાખવાથી સ્વાદ ખૂબ સરસ આવે છે અને પછી પણ સહેલાઈથી જાય છે. પછી બધું હલાવીને મિક્સ કરી દઈશું. હવે જે મિશ્રણ બનાવ્યું હતું તે ધીમે ધીમે રેડીશું અને લોટ બાંધી દઈશું. તો જો આવી રીતે લોટ બાંધીને રેડી કરીશું. પછી ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટમાં થોડું પાણી રેડીને લોટને બરાબર મસળીને ઢીલો કરીશું, જેથી કરીને ભાવનગરી ગાંઠિયા પોચા અને મુલાયમ બને. હવે હાથ ઉપર તેલ લગાડીને લોટના લુવા કરીશું. પછી ગાંઠિયા પાડવાનું સંચો લઈશું. તેમાં ગાંઠિયાની જારી મૂકીને તેને સંચાને ગ્રીસ કરી લઈશું. પછી લોટના લુવા મૂકીને સંચાનું ઢાંકણ બંધ કરીશું. હવે આને તળી લઈશું. તો જુઓ આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે સંચાની મદદથી ગાંઠિયાને તેલમાં તળી લઈશું. ગાંઠિયા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું.
તો જુઓ આપણા ગાંઠિયા તરાઈને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે જારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો આવી રીતે બધા ગાંઠિયા તરી લઈશું. તો આપણા ગરમા ગરમ ભાવનગરી ગાંઠિયા ખાવા માટે બનીને તૈયાર થઈ ગયા છે. આ ગાંઠિયાને તમે ચા સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.